હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે બનાવવાના છીએ ટેસ્ટી અને હેલ્ધી પાલકના પરાઠા। આ પાલકના પરાઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે સાથે હેલ્ધી પણ છે। પાલક એ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ છે। પાલક આપણને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ઉપયોગી થાય છે અને સાથે સાથે આંખોની રોશની માટે પણ સારું છે અને પેટના ઘણી બીમારીઓ માટે પણ ઉપયોગી વસ્તુ છે। પાચન તંત્રને પણ ખૂબ જ મજબૂત બનાવે છે। તો તમે આ પાલકના પરોઠા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। તો ચાલો પાલક પરાઠા બનાવવાની રેસીપી જોઈ લઈએ। તો સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લઈશું। એમાં આપણે પાલક એડ કરવાનું છે। તો સૌપ્રથમ અહીંયા મેં એક જોડી પાલકને સરસ રીતે ધોઈને સાફ કરી લીધા છે। 2 થી 3 પાણીથી ધોઈને સરસ રીતે સાફ કરી લેવાના છે। હવે પાલકના પાંદડાને આપણે મિક્સર જારમાં લઈ લઈશું। અહીંયા મેં એક જોડી પાલક લઈ લીધું છે। ત્યારબાદ તેમાં આપણે 2 ટુકડા આદુના એડ કરીશું। 10 થી 15 લસણની કળીઓ એડ કરીશું અને 2 મોટા લીલા મરચાં એડ કરીશું। અહીંયા આદુ લસણ અને મરચાં તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા કરી શકો છો। તો હવે આને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે। અહીંયા મેં થોડું પાણી એડ કરીને આ રીતની ફાઇન પેસ્ટ બનાવી લીધી છે। તમે જોઈ શકો છો કે સરસ કલર આવી ગયો છે। તો હવે આપણે પરોઠાનો લોટ બાંધવાની શરૂઆત કરી દઈએ। તો એના માટે આપણે એક મોટું વાસણ લઈ લઈશું। એમાં આપણે 3 કપ ઘઉંનો લોટ લઈ લઈશું। તમારે જેટલા પરાઠા બનાવવા હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો છો। અહીંયા મેં રોટલીનો લોટ આવે છે એ જ લઈ લીધો છે। તો સૌપ્રથમ એમાં આપણે જે ફાઇન પેસ્ટ બનાવી હતી એ થોડીક એડ કરી દઈશું। અડધા ઉપર એડ કરી દઈશું, બાકીને આપણે બાદમાં એડ કરીશું। લોટ આપણો ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। ત્યારબાદ અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર એડ કરીશું। 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો અજમો એડ કરીશું। અજમાને આ રીતે સરસ રીતે મસળીને એડ કરવાનો છે। અજમો પણ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે શરદી ખાંસી માટે। અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। ત્યારબાદ તેમાં 2 મોટી ચમચી તેલ એડ કરીશું મોણ માટે। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું। હવે આ બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આજે આપણો લોટ કોરો છે। તો આપણે બાકી વધેલી પેસ્ટ પણ એડ કરી દઈશું। અહીંયા આપણે પેસ્ટ બનાવવામાં પાણી ઓછું લેવાનું છે જેથી કરીને આપણે બધી પેસ્ટ એડ કરી શકીએ। જો વધારે પાણી એડ કરશો તો તમારો લોટ ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો આ રીતે બધી પેસ્ટ એડ કર્યા બાદ સરસ રીતે મિક્સ કરી દઈશું। હવે આપણી પેસ્ટ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે પાણીની મદદથી આપણો આને પરાઠા જેવો લોટ બાંધી લઈશું। જે રીતે આપણે રોટલી કે પરાઠાનો લોટ બાંધતા હોઈએ છીએ એ જ રીતનો આપણે લોટ બાંધવાનો છે। તો સરસ રીતે આપણે અહીંયા લોટ તૈયાર કરી લીધો છે। તમે જોઈ શકો છો આ રીતનો મેં લોટ તૈયાર કર્યો છે। હવે એમાં થોડું તેલ એડ કરીને સરસ રીતે મસળી લઈશું લોટને। આપણા પરાઠાના લોટમાં સરસ રીતે પાલકનો કલર આવી ગયો છે, એકદમ ગ્રીન કલર લાગી રહ્યો છે। હવે આપણો લોટ બિલકુલ બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે પરાઠા બનાવવાની શરૂઆત કરી દઈએ। તો સૌપ્રથમ આ રીતે નાનો લુઓ લઈને એને વણી લેવાનો છે રોટલીની જેમ। તો આ રીતે નાનું ગુંડલું મેં બનાવીને તૈયાર કરી લીધું છે। હવે એને કોરા લોટની મદદથી આપણે એની રોટલી બનાવી લેવાની છે। તમારે જે સાઈઝના બનાવવાના હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો છો। હવે આ રીતે રોટલી તૈયાર કરીને આપણે એનું પરાઠું બનાવીશું। તો સૌપ્રથમ આ રીતે ગોળ રોટલી બનાવી લેવાની છે અને ત્યારબાદ એની ઉપર આપણે તેલ લગાવીશું। સરસ રીતે આખી રોટલી ઉપર આ રીતે તેલ લગાવી દેવાનું છે અને ત્યારબાદ તેની ઉપર કોરો લોટ ભભરાવી દેવાનો છે। આ રીતે એડ કરવાથી આપણા પરાઠામાં સરસ રીતે પડ અલગ છૂટા પડી જાય છે અને આપણું પરાઠું ખૂબ જ ટેસ્ટી લાગે છે। હવે આવી જ રીતે અડધી રોટલી વાળીને ઉપર આ જ પ્રોસેસ કરીશું। તેલ લગાડીને ત્યારબાદ કોરો લોટ ભભરાવી લેવાનો છે। હવે આ રીતે ત્રિકોણ બનાવીને આપણે પરાઠું વણી લઈશું। હવે આવી રીતે આપણે ત્રિકોણ પરાઠું તૈયાર કરી લેવાનું છે। બે સાઈડથી વણીને
જે સાઈઝનું તમારે બનાવવું હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો, નાના કે મોટા. હવે આવી રીતે વણીને મેં પરાઠું તૈયાર કરી લીધું છે. તો હવે એને આપણે તળી લઈશું. પરાઠાને તળવા માટે મેં અહીંયા એક પેન, નોનસ્ટિક પેનને ગેસ પર ગરમ થવા મૂકી દીધું હતું. તો એને આપણે એડ કરી દઈશું. એક સાઈડ થોડી થઈ જાય પરાઠું, ત્યારબાદ એને પલટાવી દઈશું. અને અહીંયા હું તેલનો ઉપયોગ કરી રહી છું, તો તમે બટર કે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ રીતે બંને સાઈડ તેલની મદદથી પરાઠાને શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર લાગી રહ્યો છે. અને આ રીતે એના પડ પણ અલગ થવા લાગ્યા છે. વચ્ચે કોરો લોટ એડ કરવાથી આ રીતે સરસ પડ છૂટા પડે છે. તો આ રીતે પરાઠું તમે તૈયાર કરી લેજો. હવે બંને સાઈડ થોડું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે પરાઠાને શેકી લઈશું. અને સરસ પડ પણ છૂટા પડવા લાગ્યા છે. તો હવે આપણું પરાઠું બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બંને બાજુથી મેં ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકી લીધું છે. તો આવી જ રીતે આપણે બધા પરાઠાને તૈયાર કરી લેવાના છે. એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પડવાળું પરાઠું બનીને તૈયાર થઈ જાય છે. તો હવે અહીંયા આપણા પરાઠા બનીને બિલકુલ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. આ લસણની ચટણીની રેસીપી મેં મારી ચેનલ ઉપર મૂકેલી છે, તો તમે જોઈ શકો છો એની રેસીપી મારી ચેનલ ઉપર. અને અહીંયા મેં ચા અને રાયતા મરચાં સાથે સર્વ કર્યા છે. રાયતા મરચાંની રેસીપી પણ તમે જોઈ શકો છો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.